अस्सलामुअलैकुम। केम छो बाळ मित्रो? आशा राखूँ छूँ आप सौ घरे स्वस्थ हशो, मजामां हशो। जनाब बाबूभाई सोपारीवाला गर्ल्स प्राइमरी स्कूल ऑनलाइन एज्युकेशन में आप सौનું स्वागत करे छे। ધોરણ 2 આપણું ધોરણ છે બીજું ધોરણ। વિષય અંગ્રેજી એટલે કે આપણો અંગ્રેજી વિષયનો તાસ છે। તો આજથી આપણે દ્વિતીય સત્રના અભ્યાસક્રમની શરૂઆત કરીએ। લેસન નંબર 6 સાઉન્ડ્સ ઓફ એનિમલ્સ એન્ડ બર્ડ્સ। લેસન નંબર 6 થી આપણો દ્વિતીય સત્રનો અભ્યાસક્રમ શરૂ થાય છે। દ્વિતીય સત્ર એટલે કે બીજા સત્રનો અભ્યાસક્રમ શરૂ થાય છે। લેસન નંબર 6 એટલે કે પાઠ 6 સાઉન્ડ્સ એટલે કે અવાજ ઓફ એનિમલ્સ એન્ડ બર્ડ્સ। એનિમલ્સ એટલે કે પ્રાણીઓ, એન્ડ એટલે કે અને બર્ડ્સ એટલે કે પક્ષીઓ। પાઠનું નામ છે, લેસનનું નામ છે સાઉન્ડ્સ ઓફ એનિમલ્સ એન્ડ બર્ડ્સ, જેનો ગુજરાતીમાં શું અર્થ થાય તો પ્રાણીઓ અને પક્ષીઓના અવાજ। આપણા જે લેસનનું નામ છે લેસન 6 એનો ગુજરાતી અર્થ બને પ્રાણીઓ અને પક્ષીઓના અવાજ। એટલે કે પ્રાણીઓ અને પક્ષીઓ જે અવાજ કરે છે તે અવાજને અંગ્રેજીમાં આપણે શું કહીશું એ આપણે આજે શીખીશું। એટલે કે પ્રાણીઓ અને પક્ષીઓના આપણે સાઉન્ડ્સ શીખીશું, બરાબર। ગુજરાતીમાં તો આપણને આવડે જ છે કે આપણે પ્રાણીઓના અવાજને કઈ રીતે આપણે બોલીએ છીએ, બરાબર। તો હવે એ અવાજ આપણે અંગ્રેજીમાં શીખીએ। સૌથી પહેલાં અહીંયા આપણને ચિત્ર આપ્યું છે કૂતરાનું। કૂતરાને અંગ્રેજીમાં કહેવાય ડોગ। શું કહેવાય? ડોગ। DOG ડોગ। ડોગ એટલે કૂતરો। હવે કૂતરો શું કરે છે? ભસે છે। કૂતરો શું કરે છે? ભસે છે। વૌ વૌ એમ કરીને એ ભસે છે। તો એનો જે ભસવાનો અવાજ છે એને અંગ્રેજીમાં કહેવાય બાર્ક। શું કહેવાય? બાર્ક। અહીંયા સ્પેલિંગ આપી છે BARK બાર્ક। બાર્ક એટલે ભસવું। આપણે ગુજરાતીમાં એમ બોલીએ છીએ કે કૂતરો ભસે છે, તો એ ભસે છે એને અંગ્રેજીમાં કહેવાય બાર્ક। એટલે કે કૂતરાના અવાજને અંગ્રેજીમાં શું કહેવાય છે? બાર્ક। BARK બાર્ક। બાર્ક એટલે ભસવું। હવે આગળ આપણે બીજું ચિત્ર જોઈએ તો સાનું ચિત્ર છે? બિલાડીનું। સાનું ચિત્ર છે? બિલાડીનું। બિલાડીને અંગ્રેજીમાં કહેવાય કેટ। શું કહેવાય? કેટ। આપણે એનિમલ્સની એટલે કે પ્રાણીઓના નામની અંગ્રેજી સ્પેલિંગ શીખ્યા ત્યારે આપણે આ બધી સ્પેલિંગો શીખી જ ચૂક્યા છે, બરાબર ને। કેટની સ્પેલિંગ આવે CAT કેટ। કેટ એટલે બિલાડી। હવે બિલાડી શું કરે? મ્યાઉ મ્યાઉ એવો અવાજ કરે છે। તો બિલાડી મ્યાઉ મ્યાઉ કરે, તો મ્યાઉ મ્યાઉ એને અંગ્રેજીમાં શું કહેવાય છે? મ્યુ। શું કહેવાય છે? મ્યુ। એની સ્પેલિંગ આવે MEW મ્યુ। મ્યુ એટલે મ્યાઉ મ્યાઉ કરવું। MEW મ્યુ। મ્યુ એટલે મ્યાઉ મ્યાઉ કરવું। મ્યાઉ મ્યાઉ પણ આપણે લખી શકીએ અને મિયાઉ પણ લખી શકીએ, કેમ કે આપણને ચોપડીમાં આ રીતે જોડણી લખીને આપી છે। તો આપણે આ જ રીતે લખીશું કે મિયાઉ મિયાઉ કરીએ। હવે આગળ આપણે ચિત્ર જોઈએ। ગાયનું ચિત્ર આપ્યું છે। ગાયને અંગ્રેજીમાં શું કહેવાય? કાવ। શું કહેવાય? કાવ। COW કાવ। કાવ એટલે ગાય। હવે ગાય શું કરે? ભાંભરે। ગાયનો જે અવાજ છે, ગાય જે અવાજ કરે છે એને શું કહેવાય છે કે ભાંભરવું અથવા ગાય ભાંભરે। તો એ ભાંભરવું જે છે, ગાયનો અવાજ છે, એને આપણે અંગ્રેજીમાં શું કહીશું? મૂ। શું કહીશું? મૂ। MOO મૂ। મૂ એટલે ભાંભરવું। MOO મૂ।
મૂ એટલે ભાંભરવું. તો ગાયનો જે અવાજ છે, ગાય ભાંભરે છે, એ ભાંભરવાના અવાજને અંગ્રેજીમાં કહેવાય મૂ, અને સ્પેલિંગ આવશે MOO મૂ. હવે આગળ આપણે નવા પ્રાણીનું ચિત્ર જોઈએ. તો કયું પ્રાણી આવ્યું? ઘેટું. કયું પ્રાણી છે? ઘેટું. ઘેટાને અંગ્રેજીમાં કહેવાય શીપ. સ્પેલિંગ છે SHEEP શીપ. શીપ એટલે ઘેટું. હવે ઘેટું શું કરે? બે બે એવું અવાજ કરે છે, બરાબર. તો એનો જે બે બે કરવાનો અવાજ છે એને અંગ્રેજીમાં કહેવાય બ્લીટ. શું કહેવાય? બ્લીટ. સ્પેલિંગ છે BLEAT બ્લીટ. બ્લીટ એટલે બે બે કરવું. ઘેટું જે બે બે એમ કરીને બોલે છે તો એનો જે બે બે કરવાનો અવાજ છે એને કહેવાય બ્લીટ. શું કહેવાય? બ્લીટ, બરાબર. અને સ્પેલિંગ આવશે BLEAT બ્લીટ. બ્લીટ એટલે બે બે કરવું. હવે આગળનું નવું ચિત્ર જોઈએ. તો કયું પ્રાણી આપ્યું છે? ભૂંડ. કયું પ્રાણી છે? ભૂંડ. એને અંગ્રેજીમાં કહેવાય પીગ. PIG પીગ. પીગ એટલે ભૂંડ. હવે આ ભૂંડનો અવાજ શું છે? ભૂંડ ડરકે છે. શું કરે છે? ડરકે છે. એનો અવાજ છે એને કહેવાય ડરકવું. તો એને આપણે અંગ્રેજીમાં શું કહીશું? ગ્રન્ટ. શું કહીશું? ગ્રન્ટ. સ્પેલિંગ છે GRUNT ગ્રન્ટ. ગ્રન્ટ એટલે ડરકવું. એટલે કે જે ભૂંડ ડરકે છે, ભૂંડનો ડરકવાનો અવાજ છે, તો એ ભૂંડના અવાજને ગ્રન્ટ કહેવાય છે. GRUNT ગ્રન્ટ. ગ્રન્ટ એટલે ડરકવું. હવે આજે આપણે આટલા પ્રાણીઓના અવાજ શીખ્યા. તો આ બધા જ અવાજોનું આપણે ફરીથી એક વખત સળંગ વાંચન કરી જઈએ. હમણાં આપણે સમજૂતી મેળવી, હવે એક સળંગ આપણે વાંચન કરીએ. તો તમે પણ મારી સાથે વાંચન કરો. તમારી આંગળી પણ સાથે સાથે મૂકજો. ઉપર આપણે હેડિંગ લખ્યું છે પ્રાણીઓના અવાજ. પ્રાણીઓના અવાજ. હવે મારી સાથે તમે પણ આંગળી મૂકીને વાંચન કરો. BARK બાર્ક. બાર્ક એટલે ભસવું. BARK બાર્ક. બાર્ક એટલે ભસવું. કૂતરો ભસે એના અવાજને કહેવાય બાર્ક. શું કહેવાય? બાર્ક. બાર્ક એટલે ભસવું. બીજી સ્પેલિંગ MEW મ્યુ. મ્યુ એટલે મ્યાઉ મ્યાઉ કરવું. MEW મ્યુ. મ્યુ એટલે મ્યાઉ મ્યાઉ કરવું. MOO મૂ. મૂ એટલે ભાંભરવું. MOO મૂ. મૂ એટલે ભાંભરવું. BLEAT બ્લીટ. બ્લીટ એટલે બે બે કરવું. BLEAT બ્લીટ. બ્લીટ એટલે બે બે કરવું. GRUNT ગ્રન્ટ. ગ્રન્ટ એટલે ડરકવું. GRUNT ગ્રન્ટ. ગ્રન્ટ એટલે ડરકવું. બાર્ક એટલે ભસવું. મ્યુ એટલે મ્યાઉ મ્યાઉ કરવું. મૂ એટલે ભાંભરવું. બ્લીટ
એટલે બે બે કરવું. ગ્રન્ટ એટલે ડરકવું. કૂતરાનો અવાજ બાર્ક. બિલાડીનો અવાજ મ્યુ. ગાયનો અવાજ મૂ. ઘેટાનો અવાજ બ્લીટ. અને ભૂંડનો અવાજ ગ્રન્ટ. બરાબર. આજે આપણે આટલા પ્રાણીઓના અવાજ વિશે શીખ્યા. હવે તમારે પણ નોટમાં આનું લેખન કાર્ય કરવાનું છે. તો સૌથી પહેલાં નોટમાં નવા પાના ઉપર આજની તારીખવાર લખજો. એક પાનું વાળીને નોટમાં એક પાનું તમે વાળીને બીજા સત્રનું ફોલ્ડર બનાવી લેજો અને નવા પાના ઉપર આજની તારીખવાર લખજો. ઉપર લેસન 6 સાઉન્ડ્સ ઓફ એનિમલ્સ એન્ડ બર્ડ્સ એમ નવા લેસનનું નામ લખજો. ત્યાર પછી હેડિંગ લખજો પ્રાણીઓના અવાજ. અને આજે આપણે આટલી પ્રાણીઓના અવાજ વિશે જે સ્પેલિંગ શીખી ગયા, તો આ બધી સ્પેલિંગો તેના ઉચ્ચાર અને અર્થ સાથે નોટમાં સારા અક્ષરે 3 વખત લખવાની છે. તમારે તમારું લેસન તમારી જાતે જ કરવાનું છે. બોલીને લખજો જેથી કરીને બધી સ્પેલિંગો મોઢે થઈ જાય. અક્ષર સારા કાઢજો. તમારી નોટને ચોખ્ખી અને સ્વચ્છ રાખજો. હવે નવા વિષય વસ્તુ સાથે આપણે આવતા તાસમાં મળીશું. ત્યાં સુધી દરેકને થેન્ક યુ. અલ્લાહ હાફિઝ.